चलो PFI unit number 4 saving and investment. It is relatively easy concept and it is practical concept which is used in our life. Now the question arises, what do you mean by saving and what do you mean by investment? મોટા ભાગના લોકો નાનપણથી આદત હોય સેવિંગ કરવાની. કેવી રીતે? એક માટીનો ગલ્લો હોય, પીગી બેંક કહેવાય છે ને, અને એની અંદર બધા એક એક રૂપિયો, બે રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા બધા ભેગા કરતા હોય. કેન વી કોલ ઇટ એઝ અ સેવિંગ? યસ. પણ શું એ રૂપિયા વધે? ના વધે. તો એ સેવિંગ છે, પણ એ સેવિંગ થયું કઈ રીતે? ચોકલેટ ખાવા કેશાને પૈસા આપ્યા અને કેશાએ ચોકલેટ ના ખાધી. ઇટ મીન્સ એ પૈસા સેવ કર્યા. તો ઇન્કમ માંથી કન્ઝપ્શન માઇનસ કર્યા પછી જે બચ્યા એ સેવ કર્યા એવું કહેવાય. તો સેવિંગ આર એક્સેસ ઓફ ઇન્કમ ઓવર એક્સપેન્ડિચર, મીન્સ S is equal to Y minus C. So saving is equal to income minus expenditure. બરાબર. Secondly, excess fund or surplus in profit or capital gain are also available for investment. એટલે શું કહે છે કે જે પ્રોફિટ આપણને બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ માટે અવેલેબલ બચ્યો છે, that is called saving. સપોઝ કોઈ ટાઈમિંગ દરમિયાન તમારા બિઝનેસની વેલ્થ ઇન્ક્રીઝ થઈ, તો વેલ્થ ઇન્ક્રીઝ થવી એ પણ શું ઇન્ડિકેટ કરે છે? સેવિંગ જ. તો વેલ્થ ઇન્ક્રીઝ થવી એ તમને શું બતાવે છે? સેવિંગ બતાવે છે. ફોર એક્ઝામ્પલ, લાસ્ટ યર વેલ્થ કેવી રીતે ફાઇન્ડ કરવી આપણે શીખી ગયા બેલેન્સ શીટ બનાવીને. એસેટ માઇનસ ઓલ લાયબિલિટી, that is a net worth, અને net worth is the wealth of a person. તો સપોઝ કોઈ એક પર્ટિક્યુલર પીરિયડ દરમિયાન તમારી વેલ્થ 30 lakhs હતી અને નેક્સ્ટ યર તમારી વેલ્થ વધીને 35 lakhs થઈ ગઈ. તો what you have saved? 5 lakhs. So 5 lakh is your saving. Where wealth in period 2 minus wealth in period 1 is equal to saving. હવે difference between them is capital gain or loss. કેમ capital gain or capital loss? Because wealth gain થવી, it may be possible. એનું મેજર રીઝન શું હોય? તમારી એસેટની વેલ્યુ વધી જવી. અને એકવાર થાય કે વારે વારે થાય? એક જ વાર થાય. તો that is a capital gain or capital loss. વેલ્થ ઘટી જાય તો capital loss. A question arise થાય, why do people save? હવે આનો કોઈ સ્પેસિફિક આન્સર અંદર લખ્યો છે એ પ્રમાણે આપવાની જરૂર નથી. કેમ પૈસા બચાવીએ? એક, for the purpose of growth. Second, for the purpose of expansion. Third, for the purpose of increasing standard of living. Fourth, for the purpose to meet the contingency or emergency situation. આ basic purpose છે. તો સેવિંગ ઇઝ એબ્સ્ટેનિંગ ફ્રોમ કરંટ કન્ઝપ્શન ફોર ફ્યુચર. આપણે સેવિંગ કેમ થયું? Because we have cut down the current consumption to consume it in the future. Saving are sometimes autonomous, coming from household as a matter of habit. For example, Indian અને Americans. અત્યારે અમેરિકાની અંદર ઘણી બધા લોકો એવા છે, ખાસ કરીને સ્પેસિફિકલી ઇન્ડિયન્સ, કે એ લોકો પાસે સેવિંગ છે. બીકોઝ અમેરિકન્સ ને એ લોકોની મેન્ટાલિટી એવી છે કે એ લોકોને મેન્ટાલિટી એવી રાખવામાં આવી છે કે યુ નીડ ટુ કન્ઝ્યુમ મોર. કારણ કે ત્યાંના પેન્શન પ્લાન પણ એવા છે કે આફ્ટર રિટાયરમેન્ટ ગવર્મેન્ટ તમને કંઈ નહીં કમાતા હોય તો પણ ગવર્મેન્ટ તમને વીકલી પૈસા આપશે, અમુક ડોલર.
તો એ લોકો સેવ જ નથી કરતા. પણ ઇન્ડિયન્સની હેબિટ શું હતી કે પૈસા સેવ કરો, એન્ડ બીકોઝ ઓફ ધેટ એ લોકો શું થઈ ગયા, વેલ્ધી થઈ ગયા. બટ બલ્ક ઓફ ધ સેવિંગ કમ ફ્રોમ અ સ્પેસિફિક ઓબ્જેક્ટિવ. તો સેવિંગ આમ જનરલી ક્યાંથી આવે, હેબિટથી. પણ મેજોરિટી સેવિંગ ક્યાંથી થાય, તો સ્પેસિફિક ઓબ્જેક્ટિવથી. એટલે કે આપણે ઓબ્જેક્ટને આધારે એક તો રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે સેવ કર્યું, ઇમરજન્સી ફંડ માટે સેવ કર્યું, લગ્ન કરવા સેવ કર્યું. આ બધા સ્પેસિફિક ઓબ્જેક્ટિવ આવે ને યુક્તા. લાઈક ઇન્ટરેસ્ટ ઇન્કમ માટે સેવ કરો છો, ફ્યુચર નીડને સેટિસ્ફાય કરવા, કન્ટીજન્સી એટલે ઇમરજન્સી યા મેડિકલ સિચ્યુએશન માટે સેવ કર્યો, પ્રિકોશનરી પર્પઝ એટલે કે સાવચેતી માટે સેવ કર્યું, ગ્રોથ માટે, ફ્યુચર વેલ્થ ક્રિએશન માટે, ઇન્ક્રીઝ ઇન ધ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ માટે સેવ કર્યું. તો આ બધા સેવિંગના પર્પઝ છે. પણ સેવિંગ એટલું કામનું છે નહીં. ઉન્નતિને વડાપાઉં ખાવું હતું. ઉન્નતિ ક્યાં ગયા, વડાપાઉં ખાવા દુકાને. ત્યાં આગળ બોર્ડ વાંચ્યું, 25 રૂપિયાનો સાદો વડાપાઉં ને 35 રૂપિયાનો ચીઝ વડાપાઉં. બટ ઉન્નતિ પાસે અત્યારે હતા કેટલા, 25 રૂપિયા હતા. કેટલા હતા? અને એને ખાવો તો શું, ચીઝ વડાપાઉં. તો ઉન્નતિ એવું વિચાર્યું કે એક કામ કરું છું, આ 25 રૂપિયા બેંકમાં મૂકી દઉં છું, એટલે બેંકમાં ઇન્ટરેસ્ટ મળશે એટલે પૈસા વધશે. એટલે જ્યારે 35 રૂપિયા થઈ જશે ત્યારે હું વિથડ્રો કરીને ચીઝ વડાપાઉં ખાઈશ. તો ઉન્નતિએ પૈસા ક્યાં મૂક્યા, બેંકમાં એફડી કરાવી. એને એવું કીધું કે 25 ના 35 તમને 2 વર્ષમાં થઈ જશે, તો 2 વર્ષની એફડી કરાવી દીધી. હવે 2 વર્ષ પછી ઉન્નતિ એફડી તોડાય, 35 રૂપિયા મળી ગયા. હવે ઉન્નતિ પાછી ક્યાં ગઈ, વડાપાઉંની દુકાને. પણ ત્યાં આગળ બોર્ડ વાંચ્યું કે સાદો વડાપાઉં 40 રૂપિયા અને ચીઝ વડાપાઉં 50 રૂપિયા. એટલે 2 વર્ષ પહેલા તો એને સાદો તો મળે તો, હવે તો સાદો બી નહીં મળે, ચીઝની તો વાત જ નહીં. તો આવું કેમ થયું? કારણ કે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન, ઉન્નતિએ જે પૈસા સેવ કર્યા હતા ને, અને બેંક જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ પ્રોવાઈડ કરતી હતી ને, એના કરતા વડાપાવના ભાવ વધારે વધી ગયા. તો ઇન્ફ્લેશન કરતા તમારું જો રેટ ઓફ રિટર્ન બીટ કરશે તો જ તમારી વેલ્થ વધશે. અધરવાઇઝ ઇન્ફ્લેશન વધારે હશે અને રેટ ઓફ અર્નિંગ ઓછી હશે તો તમારી વેલ્થ અમાઉન્ટમાં વધશે, બટ એકચ્યુઅલી શું થશે, રિડ્યુસ થશે. તો જુઓ અંદર, all investment lose in value due to inflation or rise in prices, leading to depreciate of the rupee. રૂપી depreciate થાય એટલે રૂપી વીક થાય. એટલે કે $1 is equal to 80 rupees હોય એની જગ્યાએ $1 is equal to 85 થઈ જાય તો રૂપી વીક થયો કહેવાય. When the rate of inflation is about 10%, the real value of money is lost by 10% every year. 10% ઇન્ફ્લેશન હોય તો દર વર્ષે 10% રૂપીની વેલ્યુ શું થાય, ડિક્રીઝ થાય. બરાબર. The investor have therefore protect themselves for their loss in real value of their asset by proper investment planning and by securing a return higher than the inflation rate. શું કીધું, અંડરલાઈન કરો, securing return higher than the inflation rate. એટલે આપણે કેટલું રિટર્ન અર્ન કરવાનું, જે ઇન્ફ્લેશન રેટ છે એનાથી વધારે. હવે ઉન્નતિને જો એવું જાણવા મળે કે 2 વર્ષમાં એના 25 રૂપિયાના કેટલા થવાના છે, 50 થવાના છે, તો એ ઇઝીલી 50 રૂપિયાનો ચીઝ વડાપાઉં ખાઈ શકશે. તો એને ઇન્ફ્લેશન રેટને બીટ કર્યો તો એને ફાયદો થયો ને, ચીઝ વડાપાઉં ખાવા મળ્યો ને. બાકી સાદાથી સંતોષ માનવો પડે, પણ જો ઇન્ફ્લેશનને બીટ નહીં કરે તો સાદું બી નહીં મળે. એટલે જો તમારા રિટર્ન, ઇન્વેસ્ટમેન્ટ પર મળતું રિટર્ન, ધેટ ઇઝ ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન, જે લાસ્ટ સેમમાં શીખી ગયા હતા, એ હાયર હોય
ધેન ધી કોસ્ટ ઓફ કેપિટલ, અહીંયા કોસ્ટ ઓફ કેપિટલ ની જગ્યાએ પર્સનલ ફાઇનાન્સમાં શું લઈશું? ઇન્ફ્લેશન રેટ. ધેન ઓનલી તમારું ઇન્વેસ્ટમેન્ટ વધારે રિટર્ન આપે, તમારી વેલ્થ ક્રિએટ થશે. હવે ઇન્વેસ્ટમેન્ટ એક્ટિવિટી કેશા વાંચો તો. The outside time study on investment activity should start with the question of what is investment. It means many things to many persons. If one person has advanced some money to another, it may be his own loan which may be considered his investment for a return. ચલો, ઇન્વેસ્ટમેન્ટ દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય, બરાબર. સપોઝ એક વ્યક્તિ બીજા વ્યક્તિને લોન પ્રોવાઈડ કરે જેના ઉપર એને કઈ રેટ ઓફ ઇન્ટરેસ્ટ મળતું હોય, તો એ પણ એને માટે ઇન્વેસ્ટમેન્ટ જ થયું. આગળ, If a person has purchased 1 kg of gold for the purpose of price appreciation or the customer durable like washing machine for the flow of service, it is his investment. If he ચલો હવે અહીંયા આગળ પણ એને બીજા એક્ઝામ્પલ આપ્યા. શું એને પરચેસ કર્યું? 1 કિલોગ્રામ ઓફ ગોલ્ડ. કેમ કે ફ્યુચરમાં ગોલ્ડના પ્રાઇસ વધશે તો એની વેલ્થ વધશે ને. પણ વોશિંગ મશીન પરચેસ કર્યું એને ઇન્વેસ્ટમેન્ટ ક્યારે કહેવાય? સપોઝ ઘરમાં વાઇફ હોય અને અર્નિંગ મેમ્બર હોય, આપણે પર્સનલ ફાઇનાન્સની વાત કરીએ છીએ, બિઝનેસની નહીં. તો વાઇફ અર્નિંગ મેમ્બર હોય તો ઇનકેસ જો એ મશીન પરચેસ કરી લેશે વોશિંગ મશીન, તેનો ઘણો બધો ટાઈમ બચશે. તો એ ટાઈમ એ પ્રોડક્ટિવલી પોતાના બિઝનેસ માટે એપ્લાય કરી શકે, તો ત્યાંથી એ વધારે રિટર્ન જનરેટ કરી શકતા હોય. તો વોશિંગ મશીન ખરીદવાથી જે આપણને એના મેન્ટેનન્સ રૂટીન કોસ્ટ થતી હોય, કાં તો જે કેપિટલ ઇન્વેસ્ટ થઈ છે એના પર ઇન્ટરેસ્ટ કોસ્ટ થઈ છે, એના કરતાં મળતું રિટર્ન બિઝનેસમાં એને કાં તો જોબ કરીને પ્રોડક્ટિવ ટાઈમ આપીને વધારે મળતું હોય, તો એ આપણે માટે શું કહેવાય? એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય. આગળ, if he purchases an insurance plan or a pension plan, it is an investment. બરાબર. બીજું ઘણા લોકોને ખબર ના હોય તો એ ઇન્સ્યોરન્સ પ્લાનિંગ લઈ લે, બરાબર, ફોર ધ પર્પઝ ઓફ સેફટી. પેન્શન પ્લાન લઈ લે કે રિટાયરમેન્ટ પડે એ પૈસા મળી જાય, તો દેટ ઇઝ ઓલ્સો અ ઇન્વેસ્ટમેન્ટ. ક્લિયર? ચલો, so for the individual it is exchange of the money or cash for future claim or money for the purpose of security of promise to pay later date along with regular income, as in case of share, bond, debenture etc are called as investment. તો ઇન્ડિવિજ્યુઅલ માટે ઇન્વેસ્ટમેન્ટ શું છે? મની અથવા કેશનું એક્સચેન્જ કરીએ છીએ એના માટે, ફ્યુચર ક્લેમ ઓફ મની માટે. લાઇકવાઇઝ ઇન્સ્યોરન્સ, ઇન કેસ ઓફ ફ્યુચરમાં કન્ટીજન્સી અરાઇઝ થાય તો ઇન્સ્યોરન્સ કંપની અમાઉન્ટ પે કરશે. અથવા તો સિક્યુરિટી માટે સેમ એઝ ઇન્સ્યોરન્સ, અથવા તો રેગ્યુલર ઇન્કમ દેટ ઇઝ અ પેન્શન પ્લાન, અથવા તો શેર અને બોન્ડ ફ્યુચર કેપિટલ એપ્રિસિએશન માટે જ્યારે આપણે રૂપિયા ઇન્વેસ્ટ કરીએ, દેટ ઇઝ કોલ્ડ ધ ઇન્વેસ્ટમેન્ટ. For this, the issuer of security is the use of the money for fixed capital equipment, working capital or any other productive or unproductive activities. એટલે આપણે જેને પૈસા આપ્યા છે એ પૈસાનો યુઝ શેને માટે કરશે? એના કેપિટલ ઇક્વિપમેન્ટ માટે, બિઝનેસમાં વર્કિંગ કેપિટલ માટે, કાં તો કોઈ પણ પ્રોડક્ટિવ કે અનપ્રોડક્ટિવ એક્ટિવિટી માટે. Sometimes it is also a service like consultancy, construction, hotel or hospital, and service in future as in the case of consumer durables. Suppose તમે ઇન્વેસ્ટમેન્ટ શેમાં કરો છો? કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ લાઈક કાર, કાં તો ઇક્વિપમેન્ટ, ઘરના ઇક્વિપમેન્ટ, વોશિંગ મશીનની વાત કરી, તો આ કન્ઝ્યુમર ડ્યુરેબલ કહેવાય, બરાબર. તો એની અંદર ઇન્વેસ્ટ કરો છો, યા કાં તો પછી હોટલ, હોસ્પિટલ કે સર્વિસ ઇન ફ્યુચર એને માટે તમે ઇન્વેસ્ટ કરો છો. લાઇકવાઇઝ હોટલ એટલે કે તમે હોલિડે પેકેજીસ લઈ લીધા, હોલિડે પ્લાન લઈ લીધા, કે ક્લબ મહિન્દ્રાના મેમ્બર બની ગયા, કે તમે 10 વર્ષ સુધી ગમે ત્યાં ફરવા જવું હોય તો જઈ શકો. તો આ બધી વસ્તુઓ આપણું એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય ફોર ધ પર્પઝ ઓફ ફ્યુચર કન્ઝમ્પશન. ચલો ઉન્નતિ વાંચો તો. સેવિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ.
આ યાદ રાખવાનું છે. ઇન્વેસ્ટર્સ આર સેવર. તમે ઇન્વેસ્ટ ક્યારે કરો? જ્યારે પૈસા સેવ કર્યા હોય તો જ ને. પણ બધા સેવર છે ગુડ ઇન્વેસ્ટર હોતા નથી. જે લોકો ગલ્લામાં પૈસા, પીગી બેંકમાં પૈસા ભેગા કરે તો શું એ સારા ઇન્વેસ્ટર કહેવાય? જે લોકો ફક્ત બેંકના સેવિંગ એકાઉન્ટમાં પૈસા પડી દે એ સારા ઇન્વેસ્ટર કહેવાય? ના કહેવાય. તો જ્યારે તમારા ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન ઇન્ફ્લેશન કરતા ઓછું હોય ને, એટ ધેટ ટાઈમ યુ આર નોટ અ ગુડ ઇન્વેસ્ટર. વાંચો આગળ. ફિક્સલ કન્સેશન. તો જે સેવિંગ છે ને ઓટોનોમસ છે. ફિસ્કલ કન્સેશન તમને કઈ બલ્ક ડિસ્કાઉન્ટ મળતું હોય, કાં તો ઇન્કમ થતી હોય, કાં તો કેપિટલ એપ્રિસિએશન થતું હોય, એને માટે તમે ઇન્વેસ્ટ કરો. આગળ. એટલે લગભગ 50% લોકો જ ઇન્વેસ્ટર છે. 1 બિલિયન ના પોપ્યુલેશન માંથી 1 બિલિયન એટલે કેટલા થાય? 100 મિલિયન. તો 100 મિલિયનની કમ્પેરિઝનમાં 50 મિલિયન, 50% લોકો જ સેવર છે. બરાબર? ના, 50% નહીં. 1 બિલિયન કેટલા થાય? 1000 મિલિયન થાય ને. સો 1 બિલિયન નો અર્થ કેટલો થશે? 1000 બિલિયન. 1 બિલિયન ઇઝ ઇક્વલ ટુ 1000 મિલિયન. તો 1000 મિલિયન માંથી ખાલી 50 મિલિયન એટલે કે 5% લોકો જ ઇન્વેસ્ટર છે. બરાબર? આગળ વાંચો. Savers come from all classes except the case of the population who are below poverty line. સેવર ક્યાં હોય? જે લોકો થોડા બી પૈસા કન્ઝપ્શન માંથી બચાવી શકતા હોય, ઓલ આર સેવર. તો જે લોકો બિલો પોવર્ટી લાઈન જીવતા હોય, એની ઇન્કમ એના બેઝિક નીડ સેટિસ્ફાઈડ કરવા માટે પણ પૂરતી નથી, એ લોકો સેવર ના બની શકે. પણ એ સિવાયના બાકી બધા જ સેવર છે એવું કહેવાય ને. આગળ વાંચો. More recently, તો હવે શું થયું કે ધીરે ધીરે અર્બનાઇઝેશન થયું. મીન્સ વિલેજીસની સંખ્યા ઘટતી ગઈ અને સિટીઝની સંખ્યા વધતી ગઈ. એને લીધે શું થયું? ધેર ઇઝ ઇન્ક્રીઝ ઇન લિટરસી રેટ. તો જેમ જેમ તમે ભણો, અત્યારે પણ તમે ભણી રહ્યા છો, તો તમને ખબર પડે ને કે કોને સેવિંગ કહેવાય, કોને ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, આપણે ક્યાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, એનું બેઝિક તો નોલેજ મળે ને. એન્ડ બીકોઝ ઓફ ધેટ શું થયું? લોકો ઇન્વેસ્ટમેન્ટ તરફ એટ્રેક્ટ થયા. આ ઉપરાંત ઇન ધ 80s એટલે કે 1991ની જે પોલિસી આવી ને, એની અંદર જે લિબરલાઇઝેશન પર વેઇટેજ આપવામાં આવ્યું. લિબરલાઇઝેશન એટલે ઉદારીકરણ. એન્ડ ફાઇનાન્શિયલ ડિરેગ્યુલેશન, જે રિસ્ટ્રિક્શન હતા એ હટાવવામાં આવ્યા. એને કારણે શું થયું? પ્રાઇવેટાઇઝેશન વધ્યું. અને બીકોઝ ઓફ ધેટ પ્રાઇવેટાઇઝેશન લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે શું થયા? એટ્રેક્ટ થતા ગયા. લોકો ટ્રેડિશનલ બેંક એફડી થી આગળ વધીને શેર, બોન્ડ, ડિબેન્ચર્સ આ બધામાં પૈસા ઇન્વેસ્ટ કરતા થયા, જે એમને વધારે રિટર્ન મળે છે. વાંચો આગળ. એક્સેલરેટેડ તો જુલાઈ 1991માં જે ઇકોનોમિક રિફોર્મ્સ થયા, લિબરલાઇઝેશન એન્ડ પ્રાઇવેટાઇઝેશન થયું, એને કારણે લોકો શું થયા? ઇન્વેસ્ટમેન્ટ કરવા એટ્રેક્ટ થયા. એટલે ઇન્વેસ્ટમેન્ટનો રેટ વધ્યો. ત્યાર પછી દર્શના વાંચો તો ઓબ્જેક્ટિવ્સ ઓફ ઇન્વેસ્ટર. તમે ઇન્વેસ્ટર છો તો તમે કેમ ઇન્વેસ્ટ કરશો? એના ઓબ્જેક્ટિવ્સ કયા કયા છે? વાંચો તો.
તો 6 પર્પઝ આ ઇન્કમ. તમે ઇન્વેસ્ટમેન્ટ એટલા માટે કર્યું છે કે આફ્ટર રિટાયરમેન્ટ દર મહિને તમારા અકાઉન્ટમાં અમુક સ્પેસિફિક અમાઉન્ટ ઓફ મની આયા કરે, જેને કારણે તમે ઇઝીલી પોતાની લાઈફ પાસ કરી શકો, ડિપેન્ડ ના રહો. સેકન્ડ, એપ્રિસિએશન ઓફ કેપિટલ, તમારી વેલ્થમાં ઇન્ક્રીઝ થાય એના માટે. થર્ડ, સેફટી, ઇન ફ્યુચર કન્ટીજન્સી એન્ડ ઇમરજન્સી સિચ્યુએશનમાં પણ તમે ઇઝીલી સર્વાઈવ કરી શકો. લિક્વિડિટી, લિક્વિડિટી એટલે કે એબિલિટી ટુ પે યોર શોર્ટ ટર્મ ઓર કરંટ લાયબિલિટી ઓર ડે ટુ ડે એક્સપેન્ડિચર. હેજ અગેન્સ્ટ ઇન્ફ્લેશન, ઇન્ફ્લેશન સામે પ્રોટેક્શન માટે. અને મેથડ ઓફ ટેક્સ પ્લાનિંગ, ટેક્સ બચાવવા માટે. આ 6 પર્પઝ છે ઇન્વેસ્ટમેન્ટ કરવાના. પાછો આગળ. ચલો, ઇન્વેસ્ટમેન્ટના ઓબ્જેક્ટિવ્સ હતા એને આપણે 3 પાર્ટમાં ડિવાઈડ કરી દીધા. શોર્ટ ટર્મ ઓર ડે ટુ ડે ગેન્સ. ડે ટુ ડે ગેન્સ એટલે કે સપોઝ તમે કોઈ બિઝનેસ કરતા હોય તો નોર્મલી ડે ટુ ડે એક્ટિવિટીમાંથી શું પ્રોફિટ થાય છે એને માટે તમે જે ડેલી બેઝિસ પર ઇન્વેસ્ટ કરો છો તે. શોર્ટ ટર્મ ઓર કેપિટલ એપ્રિસિએશન અપ ટુ 1 યર, 1 વર્ષના ગેઇન માટે તમે શોર્ટ ટર્મમાં બેંકમાં એફડી કરી, બરાબર. અને લોંગ ટર્મ 3 વર્ષથી વધારે ટાઈમના ગેઇન માટે, બરાબર. મોર દેન 1 યર એન્ડ અપ ટુ 3 યર્સ, બરાબર. તો આ તમારા ઓબ્જેક્ટિવ્સ થયા. આગળ વાંચો. ચલો, તો ઇન્વેસ્ટમેન્ટ પ્રેફરન્સ છે ને, એટલે આપણે પૈસા કેમ બચાવીએ છીએ ઇન્વેસ્ટ કરીએ છીએ 3 પાર્ટમાં ડિવાઈડ કર્યા. પહેલું, ટ્રાન્ઝેક્શન પર્પસ, એ તમારી ડેલી નીડ સેટિસ્ફાય થાય કે રેગ્યુલર પેમેન્ટ કરી શકો એના માટે તમે પૈસા બચાવો. અને જનરલી આ પૈસા એઝ અ લિક્વિડ કેશ તરીકે રાખતા હોય કાં તો બેંકમાં સેવિંગ અકાઉન્ટમાં પડી રહેતા હોય. પ્રિકોશનરી પર્પસ, એટલે મેડિકલ ઇમરજન્સી આવી જાય એને માટે, કાં તો કોઈ સ્પેશિયલ રિક્વાયરમેન્ટ આવી જાય, સ્પેશિયલ નીડને સેટિસ્ફાય કરવા માટે આપણે જનરલી આપણી ઇન્કમના 6 મહિના જેટલી ઇન્કમના પૈસા આપણે ક્યાં રાખવા જોઈએ? પ્રિકોશનરી પર્પઝ માટે. એટલે ઇનકેસ તમારો કરંટ સોર્સ ઓફ ઇન્કમ બંધ થાય ને તો પણ 6 મહિના સુધી તમે સર્વાઈવ કરી શકો એટલા રૂપિયા તમારા કન્ટીજન્સી માટે લિક્વિડ તરીકે હોવા જોઈએ, એવા શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. અને સ્પેક્યુલેટિવ ઓર એસેટ પર્પસ, એટલે કે કેપિટલ ગેઇન માટે અથવા તો એસેટ બિલ્ડ કરવા માટે. ચલો યુક્તા વાંચો તો. સારું, સરલી વાંચો. એ વાંચો તો. Investment and speculation purchase of asset like shares and securities can be either investment or speculation or both investment is long-term and mutual while speculation is short-term. ઓકે, તો આપણે શેર કે ડિબેન્ચર્સ કે કશું પરચેસ કરીએ, દરેક જણ એવું કે હું ઇન્વેસ્ટ કરું છું. બટ ઇટ મે બી પોસિબલ આઈધર ઇટ ઇઝ ઇન્વેસ્ટમેન્ટ ઓર ઇટ ઇઝ ફોર સ્પેક્યુલેશન. સપોઝ એક સિમ્પલ લોજિક છે, તમે શોર્ટ ટર્મ બેનિફિટ માટે ઇન્વેસ્ટ કરતા હોય કે ભાઈ હમણાં લીધું છે અને 2 દિવસમાં ભાવ વધી જાય તો હું વેચી જઈશ, કાં તો આઈપીઓ ભર્યો છે, આઈપીઓ લાગશે અને લિસ્ટિંગ ગેઇન થશે તો હું લઈને નીકળી જઈશ. તો એ શું થયું? સ્પેક્યુલેશન થયું. સિમિલરલી તમે તમારા ખાતામાં પૈસા છે એના કરતાં વધારે ક્રેડિટ લઈને ઇન્વેસ્ટ કર્યું છે, બ્રોકર દ્વારા મળતી ક્રેડિટનો યુઝ કરીને ઇન્વેસ્ટ કર્યું છે, તો ઇટ ઇઝ ઓલ્સો સ્પેક્યુલેશન. પણ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ કોને કહેવાય? તમે અત્યારે શેર્સ લીધા છે પણ એનો પ્રાઇસ ઘટી જશે તો પણ તમે એક્ઝિટ થવાના નથી. તમારો હેતુ લોંગ ટર્મ માટે છે, અથવા તો તમારો પેશન્સ છે તમારી પાસે કે જ્યારે ભાવ વધશે ત્યારે હું આમાંથી એક્ઝિટ લઈશ, મારે કઈ ઉતાવળ છે નહીં. તો ધેટ ઇઝ અ ઇન્વેસ્ટમેન્ટ. બરાબર. આગળ. Investment means income and normal long-term capital growth, while speculation means only at short-term trade gains through buying and selling. ઇન્વેસ્ટમેન્ટનો પર્પઝ શું છે? લોંગ ટર્મ ગેઇનનો. જ્યારે ટ્રેડિંગનો પર્પઝ શું છે? શોર્ટ ટર્મ ગેઇન, એટલે કે બાય અને સેલ કરીને. બરાબર. આગળ.
Investment is less risky and speculation is more risky. બરાબર, સ્પેક્યુલેશનમાં તાત્કાલિક ગેઇન થઈ જાય છે પણ રિસ્ક બી વધારે છે, જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કેવું છે, ઓછું રિસ્કી છે. આગળ Basically, both aim at income and capital efficiency. બંનેનો ગોલ શું છે, પૈસા કમાવા, ઇન્કમનો. બરાબર, આગળ But the difference is in motives and objectives. બંનેના મોટિવ અલગ છે, ઓબ્જેક્ટિવ અલગ છે. All investment are risky to some extent, but speculation is more risky as it involves short-term trading, buying and selling, which may lead to profit sometimes and losses. ઇન્વેસ્ટમેન્ટ જે છે ને એ રિસ્કી તો છે જ, બટ ઇન લોંગ રન ઇન્વેસ્ટમેન્ટ ઓછું રિસ્કી થઈ જાય છે. સપોઝ કોઈ રેપ્યુટેડ કંપની હોય, એના તમે સ્ટોક બાય કરો, ઇટ મે બી પોસિબલ શોર્ટ ટર્મમાં એના પ્રાઇસ ડાઉન જાય તો તમને લોસ દેખાય, બટ ઇન લોંગ રન મેજોરિટી ચાન્સીસ એવા છે કે ડેટ ફ્રી કંપની છે, પ્રમોટર ઓનેસ્ટ છે, ગ્રોઈંગ કંપની છે, તો અલ્ટિમેટલી તમને લોંગ ટર્મમાં રિટર્ન આપશે જ. બટ ઇન કેસ તમે સ્પેક્યુલેશન માટે ટ્રેડ કરો છો, મીન્સ સ્પેક્યુલેશનમાં તમે એ નથી જોતા કે ફંડામેન્ટલ્સ કેવા છે કંપનીના, એવું કશું નથી જોતા. તમે ચાર્ટને આધારે, એનું જે પરફોર્મન્સ છે એને આધારે અત્યારે ભાવ વધી રહ્યા છે તો આપણે એને બાય કરીશું, જો અત્યારે એના ભાવ ઘટી રહ્યા છે તો આપણે એને શોર્ટ સેલ કરીશું કે મંદી કરીશું. તો આ ટ્રેડિંગ થયું. ટ્રેડિંગમાં આપણી પાસે શું છે, ટાઈમિંગ ઓછો છે. ટ્રેન્ડ રિવર્સ થાય તો આપણે તરત એક્ઝિટ થવું પડે, અને લોસ હોય તો લોસ પણ બુક કરવો પડે. પણ ઘણી વાર શું થાય, લોકો લોસમાં લાંબા ઉભા રહેશે અને ગેઇનમાંથી તરત નીકળી જશે. 100 રૂપિયાનો શેર લીધો, 110 થાય તો એક્ઝિટ લઈ લેશે, 10 રૂપિયા પ્રોફિટ. પણ 100 રૂપિયાનો શેર લીધો અને 85 થયા, 15 રૂપિયાના લોસમાં બી એક્ઝિટ નહીં કરે. હું લોસ શું કરવા કરું? પણ એનો પર્પઝ શોર્ટ ટર્મ હોય તો તમારે લોસ બુક કરવો પડે, નહીં તો તમારા લોસ બધો જાય અને કાં તો એ લોંગ ટર્મ પૈસા રોકાઈ જાય, કાં તો ઝીરો બી થઈ જાય. બરાબર, તો સ્પેક્યુલેશન ઇઝ મોર રિસ્કી. ચલો નથી વાંચો. It's uh, ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ, એવન્યુઝ મીન્સ સોર્સિસ. ઇન્વેસ્ટમેન્ટના જે સોર્સિસ છે ને એ બહુ બધા છે. આપણી પાસે પૈસા છે, તમે એવું કહો, યુક્તા કે મારી પાસે 100 કરોડ રૂપિયા છે, મારે રોકવા છે, કઈ રોકો? તો બહુ બધા ઓપ્શન્સ એની પાસે અવેલેબલ હશે, પણ દરેક ઓપ્શનના રિસ્ક રિટર્ન કેરેક્ટરિસ્ટિક્સ કેવા હોય, ડિફરન્ટ હોય. આપણે એનું એનાલિસિસ કરીને આપણે યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ સિલેક્ટ કરવો પડે. વાંચો આગળ. are like government bonds of government and semi-government bodies, post office, saving schemes, તો અહીંયા આગળ એવું કીધું, રિસ્કલેસ ઇન્વેસ્ટમેન્ટ કોને કહેવાય? રિસ્કલેસ એટલે જ્યાં આગળ રિસ્ક જ નથી, પૈસા પાછા જ આવવાના છે. તો પૈસા કોણ પાછા આવશે? એ મોદી કી ગેરંટી હે, બધું બોલે છે. હા, તો પૈસા ગવર્મેન્ટ સિક્યુરિટીઝમાં જો તમે ઇન્વેસ્ટ કરશો તો ત્યાં રિસ્ક ફેક્ટર બહુ ઓછું હશે. એસબીઆઈમાં એફડી કરાવશો તો તમને એવું લાગે કે આ પૈસા ડૂબી જશે, એવું લાગે? ડર લાગે? ના લાગે, બીકોઝ ગવર્મેન્ટ આની ગેરેન્ટર છે. તો ગવર્મેન્ટ અને સેમી ગવર્મેન્ટ બોડીઝ હોય, સેમી ગવર્મેન્ટ બોડી લાઈક એલઆઈસી, પોસ્ટ ઓફિસ છે, આની અંદર રૂપિયા ડૂબવાના ચાન્સ ઓછા છે, લેસ રિસ્કી છે. સેમી ગવર્મેન્ટ બોડી ILNFS, AAA રેટિંગ, સપોર્ટેડ બાય ધ ગવર્મેન્ટ, પણ એના બોન્ડના રિટર્ન લોકોને મળ્યા નથી. યુટીઆઈ નો US-64 હર્ષદ મહેતાએ જે કૌભાંડ કર્યું હતું એમાં યુટીઆઈ ઇન્વોલ્વ હતી, બટ ઇટ ઇઝ વન કાઇન્ડ ઓફ મ્યુચ્યુઅલ ફંડ. તો ઇન્વેસ્ટમેન્ટ ઇન મ્યુચ્યુઅલ ફંડ આર સબ્જેક્ટ ટુ માર્કેટ રિસ્ક, એવું ડિસ્ક્લોઝર આવી જ જાય છે. તો એમાં પણ લોકોને લોસ ગયો જ છે. પણ જે ડેપ ફંડ, ગિલ્ટ ફંડમાં, ગવર્મેન્ટ સિક્યુરિટીના ફંડમાં ઇન્વેસ્ટ કરો છો ત્યાં આગળ રિસ્ક લેસ છે, બહુ ઓછું રિસ્ક છે. બરાબર. લાઇકવાઇઝ પ્રોવિડન્ટ ફંડ એન્ડ પેન્શન ફંડ સ્કીમ,
ઇન્સ્યોરન્સ, લાઈફ એન્ડોમેન્ટ, આ બધામાં રિસ્ક કેવું છે? ઓછું છે. બરાબર. હવે આપણે ઇન્વેસ્ટમેન્ટ અલ્ટરનેટિવ જોઈએ. તો ઇન્વેસ્ટમેન્ટ અલ્ટરનેટિવ્સ, ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન કયા કયા છે? Bewildering range of investment alternatives are available. Bewildering એટલે એ લખો wide range of investment alternatives available. They fall into two broad categories. એક ફાઇનાન્સિયલ એસેટ અને બીજા રિયલ એસેટ. આપણે પણ એની રીતે જ ક્લાસિફાઈ કરતા હતા અને બેલેન્સ શીટ બનાવતા હતા. એમાં રિયલ એસેટ અલગ હતી, પર્સનલ એસેટ અલગ હતી અને ઇન્વેસ્ટમેન્ટ અલગ હતા. તમે જો લેન્ડ, બિલ્ડિંગ, શોપ આની અંદર ઇન્વેસ્ટ કરો તો ઇન્વેસ્ટમેન્ટ ઇન રિયલ એસેટ થાય. એમાંથી તમને શું મળે? જનરલી રેન્ટલ ઇન્કમ થતી હોય, બરાબર, અને કેપિટલ એપ્રિસિએશન થતી હોય. જ્યારે ઇન્વેસ્ટમેન્ટ ઇન ફાઇનાન્સિયલ એસેટ કરો તો એની ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોય નહીં, એ તમને એઝ અ પેપર હોય. બરાબર. તો ફાઇનાન્સિયલ એસેટનું બીજું નામ આવશે પેપર ઓર ઇલેક્ટ્રોનિક ક્લેમ ઓન સચ ઇસ્યુ such as the government or corporate bodies. Corporate body એટલે કંપની. The important financial asset કઈ કઈ આવી ગઈ? Equity shares, debentures, government security, deposit with bank, mutual fund, insurance policy, derivative instruments. આ બધી વસ્તુ શું થઈ ગઈ? Financial assets. Real assets represented by tangible asset like residential house, commercial property, agriculture farm, gold, precious stones, art objects. આ બધી રિયલ એસેટ થઈ ગઈ. એટલે તમને એમસીક્યુ માં તો નહીં આવે, પણ ગોલ્ડ અને પ્રીસિયસ સ્ટોન્સ એ શેમાં આવી જાય છે? રિયલ એસેટમાં આવી જાય છે. ભલે આપણે પેલી બેલેન્સ શીટ બનાવતા હતા એમાં એ પર્સનલ પ્રોપર્ટીમાં લખીએ. As the economy advances, the relative importance of financial asset trend to increase. કેમ? Because generally return financial asset જ વધારે આપશે. Of course, by and large, two forms of investment are complementary and not competitive. Complementary છે, competitive નથી. For sensible investing, the person should be familiar characteristics and features of various investment alternative before you. તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હો તો એવું ના કરાય. એક એડ આવતી હતી ટીવી પર, બરાબર, કે એની અંદર છે ને એક છોકરો હોય છે અને બધા અલગ અલગ વ્યક્તિઓ આવીને એની પાસેથી એને મોતીચૂરના લડ્ડુ હોય છે એની પાસે. કેટલાક લડ્ડુ એના ફ્રેન્ડ લઈ જાય છે, કેટલાક લડ્ડુ એના રિલેટિવ લઈ જાય છે. તેમ છતાં એને લડ્ડુ ખાવા તો મળે જ છે. કેમ એવું? કારણ કે પોતાના લડ્ડુ જે હતા એ બધા અલગ અલગ જગ્યાએ મૂકતો હતો. એટલે જેવો લડ્ડુ ખાવા જાય અને કોઈ લેવા આવી જાય, એનો ફ્રેન્ડ લેવા આવી જાય ને એને આપી દે, તો એની પાસે બીજું ઓપ્શન તો હોય ને કે બીજો લડ્ડુ તો એને બેડની નીચે મૂકેલો જ છે. ચલો તો એ રિલેટિવ આવી ગયા તો ત્રીજો લડ્ડુ એને બીજે કશે કબાટમાં મૂકેલો હોય. બરાબર. તો આ એડનો પર્પઝ શું હતો? કે તમે તમારે તમારા બધા પૈસા કોઈ એક ફાઇનાન્શિયલ એસેટમાં ના રોકવા જોઈએ. તમારે ઇન્વેસ્ટમેન્ટનું શું કરવું પડે? ડાયવર્સિફિકેશન. એટલે જો તમે ડાયવર્સિફિકેશન કરશો તો અને તો તમને શું મળશે? એનું મેક્સિમમ રિટર્ન મળશે. તો a good portion of the financial asset of the individual investor is held in the form of non-marketable financial asset like bank deposit, post deposit, company deposit, and provident fund deposit, etc. આ બધામાં આપણા પૈસા રોકાયેલા હશે. A distinguished feature of these assets is that they represent a personal transaction between the investor and the issuer. પીએફ માં પૈસા જમા થાય તો કોણ જમા કરે? કાં તો તમે અને તમારા બિહાફમાં તમારી કંપની. એ પૈસા તમારા પીએફ અકાઉન્ટમાં જમા થાય તો તમારા પીએફ ના અકાઉન્ટ વિશે અને તમારી વચ્ચે શું થાય? ડાયરેક્ટ રિલેશન થાય. ફોર એક્ઝામ્પલ, વેન યુ ઓપન અ સેવિંગ બેંક અકાઉન્ટ, તમે બેંક સાથે ડાયરેક્ટલી ડીલ કરો. ઇન કોન્ટ્રાસ્ટ, વેન યુ બાય અ ઇક્વિટી શેર ઇન ધ સ્ટોક માર્કેટ, તમે સેલરને જાણતા નથી, સેલર જોડે તમારો કોઈ ડાયરેક્ટ રિલેશન પણ નથી. સપોઝ બેંક ફ્રોડ કરે કાં તો બેંક ઉઠી જાય તો તમે બેંક ઉપર ડાયરેક્ટ કેસ કરી શકો. પણ રિલાયન્સના શેર મારી પાસે હોય, અમે ખરીદ્યા ત્યારે કેશ આવે વેચ્યા હતા,
તો હું કેસ કોના પર કરીશ? કેશા પર કે રિલાયન્સ પર? રિલાયન્સ પર જ ને. બરાબર. કેશા તો સેલર નું મને કોણ છે ખબર જ નથી. તો જે સેલર છે એની જોડે ડાયરેક્ટલી કોન્ટ્રાક્ચ્યુઅલ રિલેશન હોતો નથી. The importance of non-marketable financial asset held by the investor briefly described below. આમાંથી કોઈ પણ વસ્તુ એઝ અ શોર્ટ નોટ પૂછાશે. બરાબર. તો આપણે કાલે જોઈશું અલગ અલગ ફાઇનાન્શિયલ એસેટ.